હવે ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ વિષય આસપાસ સ્ટાન્ડર્ડ 4 ચેપ્ટર 5 અનિતા અને મધમાખીઓ. આપણે એમાં જોઈ ગયા હતા કે જીવનમાં ભણતરનું મહત્ત્વ અને મૂલ્ય, કે જીવનમાં ભણવાનું ખૂબ જ મહત્ત્વ છે અને મહેનતનું મૂલ્ય પણ આપણે સમજાવી દીધું. હવે શાળામાં જઈ અનિતાએ પોતાની જિંદગી બદલી નાખી તો એ આપણે સમજવાનું છે. એને ભણવાની એટલી બધી ઈચ્છા હતી અનિતાને કે એના માતા પિતાની ઈચ્છા નહોતી કે ભણે, છતાંય અનિતા શાળાએ ગઈ. એના માતા પિતા ના પાડતા હતા, એના શિક્ષકોને બરાબર એના માતા પિતા ના પાડતા હતા, તો એના શિક્ષકો છે એ એના માતા પિતાને સમજાવવા આવ્યા અને એના માતા પિતાને સમજાવી પછી મનાવી અને એને અનિતાને ભણવાની હા પાડી. એના માટે એને ઘણું બધું કર્યું. કેટલી વાર જોજો, તમારા મમ્મી તમને ના પાડે તો કેવી હાલત થાય, બરાબર? તમને તો કંઈક ખરાબ કરતા હોય તો જ ના પાડે, બાકી ભણવાની કે કંઈ સારું કામ કરતા હોય તો તમારા પેરેન્ટ્સ કોઈ દિવસ ના પાડે નહીં. પણ અનિતાને જુઓ, એના માતા પિતા છે એ ભણેલા નહોતા, એટલે શું કર્યું કે એને ભણવાની ઈચ્છા ઘણી હતી એટલે એને શું કરી નાખ્યું, ના પાડી દીધી. અને એના શિક્ષકો સારા હતા તો શિક્ષકોએ શું કર્યું, એના માતા પિતાને સમજાવ્યા અને હા પડાવી. હવે આપણે ત્યાં પૂછ્યું હતું સમૂહમાં રહેનારા જીવજંતુઓ, તો આપણે જોયું હતું કે સમૂહમાં કોણ રહે, તો આપણે જોયું હતું કીડી, મચ્છર, આ બધા જીવજંતુઓ જુઓ ને તો શેમાં રહેતા હોય, સમૂહમાં. એ તમે જોજો કેટલી વાર મચ્છરનું ટોળું આવે ઘરમાં, શિયાળો હોય ને ત્યારે ઘણી વાર જોવા મળશે, એ હક સાથે કેટલા બધા આવે. આપણે શું કરવું પડે, ઉડાડવા પડે, ઉલાવટ ચાલુ રાખવો પડે, કેટલાય લીમડાને ધુવાડો કરે, આ બધું કરે, તો એ બધા કેવી રીતના રહીએ સમૂહમાં. કીડી જુઓ તો કેવી રીતના રહીએ છે સમૂહમાં, કીડી જોજો હંમેશા હાર બંધ જ જાતી હશે, બધી જોયું છે ને સમૂહમાં જ હોય, એકલી એકલી કીડી ઓછી જોવા મળશે. એટલે આવા બધા જીવજંતુઓ શેમાં રહીએ છે તો સમૂહમાં. ઘણી વાર જીવડા જોજો, એ બધા શેમાં હોય, સમૂહમાં. વરસાદ પડે ત્યારે જે જીવડા આવે કાળા કલરના, એ જોજો, તો એ બધા એક સાથે જ આવશે, લાઇટ ચાલુ હશે ત્યાં. એટલે આ બધા શું કરે છે, જીવજંતુઓ સમૂહમાં રહેનારા છે. હવે આપણે પૂછ્યા મધમાખી વિશેની માહિતી, તો મધમાખી વિશે માહિતી આપી દઉં તમને. મધમાખી વિશે માહિતી આપું ને તો મધમાખી છે ને એ મધપૂડામાં શું કરે છે, પોતાનું મધ બનાવે છે. દરેક મધપૂડામાં જુઓ ને તો એક હોય ને, એ કોણ હોય, રાણી મધમાખી હોય, જે ઈંડા મૂકે છે. મધપૂડામાં મોટાભાગની મધમાખીઓ છે ને એ કામદાર માખીઓ હોય છે, એટલે એ બધી શું કરતી હોય, સતત કામ કરવાનું જ કામ કરતી હોય. આ મધમાખીઓ આખો દિવસ કામ કરે છે. કામદાર મધમાખીઓ વગર મધપૂડા કે રસનો સંગ્રહ શક્ય બનતો નથી. એટલે કામદાર મધમાખીઓ હોય ને તો જ આપણે મધપૂડા કે રસનો સંગ્રહ શક્ય બને, નહીંતર બનતો નથી. તો મધમાખીનું છે એ પોતાનું મધ કેવી રીતે બનાવે, સમજાઈ ગયું ને વિદ્યાર્થી મિત્રો, કે એક રાણી છે, રાણી મધમાખી હોય છે જે ઈંડા મૂકે છે, બરાબર. હવે મધપૂડામાં મોટાભાગની માખી આપણે જોયું કામદાર માખી હોય છે, જે આખો દિવસ કામ કરે એટલે મધનો સંગ્રહ શક્ય બને છે. પછી આપણે આગળ જોશું કે અનિતા છે એ મધમાખીનો ઉપયોગ કેવી રીતે કરે છે, એ આપણે આગળ જોશું. પછી આપણે પૂછ્યું કીડીઓ વિશેની માહિતી, તો હું તમને કીડી વિશે આપી માહિતી આપી દઉં. કીડીઓ છે એ પણ મધમાખીની જેમ સાથે જ રહે છે અને કામ કરે છે. એમાં પણ એવું હોય છે, રાણી કીડી હોય છે ને એ ઈંડા મૂકે છે, સિપાઈ કીડી હોય ને એ શું કરે છે, દરની રક્ષા અને દેખભાળ કરે છે. કામદાર કીડીઓ છે એ હંમેશા ખાવાનું શોધવામાં અને તેને દર સુધી પહોંચાડવામાં વ્યસ્ત હોય છે. ઉધાઈ અને ભમરી પણ આ જ રીતે સમૂહમાં રહે છે. હવે આપણે જોયું ને વિદ્યાર્થી મિત્રો કે આ લોકો કીડીઓ વિશેની માહિતી આપી, મધમાખીની આપી દીધી. હવે એક આપણે ઘટના કહી દઉં તમને કે નાનપણમાં છે ને અનિતા શું કામ કરતી એ કહી દઉં, તો બકરીઓ ચરાવી, માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ શાળામાં જવાની જીદ કરવી, બરાબર, આવું કામ કરતી, બકરીઓ ચરાવવાનું. અને એ તો મેં તમને સમજાવી દીધું, છતાં એના શિક્ષકો સારા હતા કે એના માતા પિતાને
સમજાવી અને એને મનાવી અને આગળ ભણાવી. હવે આપણે આગળ જોઈએ, સાથે સાથે એ શું કરતી? ઘરનું કામેય કરતી. અને અળગ મનની અનિતા બીજા માટે પ્રેરણારૂપ છે. એ ઘરનું કામ કરતી, બકરીઓ ચરાવવા જતી, નાના ભાઈ બહેનનું ધ્યાન રાખતી અને ભણતી, આ બધું કામ કરતી.